આગળ સ્વાધ્યાય 14.1 માં હવે દાખલા નંબર 2. દાખલા નંબર 2 માં આપણે કરવાનું છે ધારેલા મધ્યકની રીત. હવે ધારેલા મધ્યકની રીતનો એક જ દાખલો હું તમને ગણાવીશ, એના જેવો ચોથો અને પાંચમો તમારે હોમવર્કમાં જાતે ગણવાનો છે. 14.1 નો ચોથો પાંચમો બંને દાખલા. બરોબર? કેવી રીતે? તો વર્ગ આપેલા છે, આવૃત્તિ આપેલી છે. આ બે વસ્તુ તમને પરીક્ષામાં રકમમાં લખીને આપેલી હશે. સૌથી પહેલાં આપણે આવૃત્તિનો સરવાળો કરીએ. તો આવૃત્તિમાં બધાનો તમે સરવાળો કરશો એટલે સરવાળો તમને મળશે 50. બધી જ આવૃત્તિનો સરવાળો. ચલો સૌથી પહેલાં મધ્ય કિંમત શોધવાની. મેં તમને હમણાં કીધેલું આગળ કે ત્રણમાંથી કોઈ પણ રીત કરો, પ્રત્યક્ષ, ધારેલો મધ્યક કે વિચલન, દરેકમાં પહેલાં મધ્ય કિંમત શોધવાની જ. મધ્ય કિંમત એટલે બંનેનો સરવાળો ભાગ્યા 2. તો સરવાળો કેટલો થાય છે? 500 ને 500 1020. 1020 ને 2 વડે ભાગો એટલે અડધા કરો તો કેટલા થાય? 510. એના પછી આ બેનો સરવાળો 1060 ભાગ્યા 2 એટલે 5030. હવે જુઓ વર્ગ લંબાઈ ચેક કરી લઈએ. વર્ગ લંબાઈ કેટલી છે? 580 માંથી 560 એટલે 20. 560 માંથી 540 20. દરેકની વર્ગ લંબાઈ 20 છે. તો આમાં 20 નાખતા જાઓ એટલે 550, 570 અને 590. આ રીતે મધ્ય કિંમત શોધી નાખવાની. વર્ગ લંબાઈ સરખી હોય તે પ્રમાણે ઉમેરતા જવાના. હવે ધારેલા મધ્યકનું સૂત્ર જુઓ. x બાર બરાબર a પ્લસ સિગ્મા fi di છેદમાં સિગ્મા fi. એમાં સૌથી પહેલાં તમને જરૂર પડશે a. હવે a શું છે? તો આ a એટલે ધારેલો મધ્યક તમારે જાતે ધારવાનો છે. તો a એટલે ધારેલો મધ્યક ધારવાનો કેવી રીતે? ધ્યાન રાખજો. આ a એટલે ધારેલા મધ્યકમાં સૌથી પહેલાં xi જે છે એ xiમાં 5 કિંમત દેખાય છે. આ 5માંથી ગમે તેને તમે એ કહી શકો છો. આ 5માંથી ગમે તેને એ કહી શકાય, પણ આપણે આપણી સરળતા માટે જે વચ્ચોવચ આવે છે એને હું એ કહી દઉં છું. વચ્ચોવચ શું આવ્યું? 550. એને આપણે કહી દઈએ એ. આટલી ખબર પડી? હવે એની કિંમત મળી ગઈ. તમે આને એ કહેશો તો પણ ચાલશે, આને કહેશો તો પણ ચાલશે. આપણે વચ્ચોવચ 550 ને એ કીધા. હવે ડીઆઈ સૂત્રમાં જરૂર પડશે ડીઆઈ, ને ડીઆઈનું સૂત્ર આગળ સમજાયું હતું, એક્સઆઈ માઇનસ એ. તો સૌથી પહેલી એક્સઆઈ કઈ છે? 510. પછી માઇનસ એ કોને કીધા? 550. તો એક્સઆઈ માઇનસ એ એટલે 510 માંથી 550 માઇનસ કરો તો કેટલા આવે? -40. બાદબાકી કરવાની. નાનામાંથી મોટું થાય એટલે ચિહ્ન મોટી સંખ્યાનું માઇનસ. 530 માંથી 550 માઇનસ કરો તો 20. બરાબર? 30 માંથી 50 ગયા એટલે 20. પછી અહીંયા જુઓ એની સામે તો 0 જ આવશે. ધારેલો મધ્યક કરો કે પદ વિચલન બંનેમાં એની સામે 0. પછી 570 માંથી 550 20. 590 માંથી 550 40. થઈ ગયું? ખાલી બાદબાકી જ કરવાની છે. ડીઆઈ એટલે એક્સઆઈ માઇનસ એ, બધામાંથી એ બાદ કરવાનો છે. અને હવે જેમ એફઆઈ એક્સઆઈમાં ગુણાકાર કરતા હતા એમ એફઆઈ ડીઆઈનો ગુણાકાર કરવાનો. એફઆઈ એટલે 12, ડીઆઈ એટલે -40, 12 ચોક 48 એટલે -480. અહીંયા પ્લસ માઇનસ માઇનસ, જો ગુણાકારમાં પ્લસ માઇનસ માઇનસ, 14 દુ 28 એટલે -280. 8 ગુણ્યા 0 એટલે 0. ધ્યાન રાખજો એફઆઈનો, જો ભૂલથી એક્સઆઈનો ગુણાકાર ના કરતા. 6 ગુણ્યા 20 120. 10 ગુણ્યા 40 એટલે 400. થઈ ગયું? હવે આ બંને જે પ્લસવાળા છે એનો સરવાળો કરો તો એનો સરવાળો થશે 520. આ બેનો. અને જે માઇનસવાળા પદો છે એ બંનેનો સરવાળો કરો તો -400, 600 ને 760. ચિહ્ન મોટી સંખ્યાનું માઇનસ. અને પછી આ માઇનસ છે ને આ પ્લસ છે, તો માઇનસ પ્લસ માઇનસ એટલે આ બેની બાદબાકી કરવાની. બાદબાકી આપણને મળશે 240 અને ચિહ્ન મોટી સંખ્યાનું માઇનસ. કોષ્ટક આવડી ગયું? આ પ્રમાણે જ કોષ્ટક બનાવવાનું ધારેલો મધ્યક કીધો હોય ત્યારે. હવે ધારેલા મધ્યકની રીતમાં સૂત્ર જે છે એમાં કિંમત મૂકવાની. સૂત્ર a પ્લસ સિગ્મા fi di છેદમાં સિગ્મા fi. એની જગ્યાએ કેટલા મૂકવાના? 550. પ્લસના પ્લસ. fi di ની જગ્યાએ કેટલા મૂકવાના? -240. સિગ્મા fi કેટલા મૂકવાના? 50. 0 0 ગયા. અને હવે જુઓ અહીંયા 550 ના 550, ચિહ્ન પ્લસ માઇનસ માઇનસ, વચ્ચે પ્લસ માઇનસ માઇનસ, અને ફરજિયાત 24 ને 5 વડે ભાગી નાખવાના. 24 ને 5 વડે ભાગશો એટલે કેટલા આવશે? 4.8. અને આ બેની બાદબાકી કરવાની. બાદબાકી કરતાં કેટલા આવશે? 545.2. સમજ પડી? સાદુરૂપ બિલકુલ સહેલું છે. દરેકમાં સાદુરૂપ આ પ્રમાણે જ આપવાનું થશે. આગળ ફરી કહું છું, દાખલા નંબર 2 માં ધારેલો મધ્યક, દાખલા નંબર 4 અને 5 એમાં તમારે ધારેલો મધ્યક આ રીતે જ ગણવાનો છે.